નમસ્કાર મિત્રો આજે આપણે એવું મેજિક કરવાનું છે કે મોઢામાંથી લઈને કાનમાં દોરો કાઢવાનો છે. આપણે અનેક મોટા જે મેજિક કરતા હોય છે તે આજે આપણે પણ કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. હાથમાં કાંઈ છે અને તે કંઈ વસ્તુ નથી. હેલો મિત્રો, તમારે જો આ મ્યુઝિક વિશે રહેશે જાણવું હોય અને શીખવું હોય તો કમેન્ટમાં લખજો. નમસ્કાર મિત્રો.